મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ મુદ્રાલેખ ડિજિટલ એજ્યુકેશન. મુદ્રાલેખ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. ધોરણ 12 વિષય અર્થશાસ્ત્ર. મિત્રો, ઇકોનોમિક્સની અંદર પ્રકરણ નંબર 5 બેરોજગારી. તો આ વિડિયો લેક્ચરની અંદર આપણે ભારતમાં બેરોજગારી માટેના કારણો જોઈશું. તો કે ભારતમાં જોવા મળતી બેરોજગારી માટેના કારણો, શા માટે ભારતમાં અથવા તો કયા કારણોસર ભારતમાં બેરોજગારી જોવા મળે છે? તો ભારતના વિદ્વાનોનો એક મત એવો હતો કે આર્થિક વૃદ્ધિનો દર ઊંચે લઈ જવાથી રોજગારીની વધુ તકો ઊભી થશે, અને રોજગારીની તકો ઊભી થશે જેના કારણે બેરોજગારીનું પ્રમાણ ઘટશે. આવું ભારતના નિષ્ણાંતો વિદ્વાનોનો મત હતો. પરંતુ 1990ના દશકામાં આર્થિક વૃદ્ધિનો દર વધવા છતાં રોજગારી વૃદ્ધિનો દર ઘટી ગયો, વધ્યો તો નહીં પણ ઘટી ગયો, અને એના કારણે બેરોજગારીનું ભારતીય અર્થતંત્રમાં સર્જન થયું હતું. ભારતમાં પ્રથમ પંચવર્ષીય યોજનાને અંતે 53 લાખ લોકો બેરોજગાર હતા. પ્રથમ પંચવર્ષીય યોજનામાં કેટલા લોકો બેરોજગાર હતા? 53 લાખ. આ બેરોજગારીનો આંક વધીને 5મી યોજનાને અંતે, કઈ યોજનાને અંતે? 5મી યોજનાને અંતે કેટલો છો? 304 લાખ. અને 9મી યોજનાને અંતે ઈ વધીને 348.5 લાખ જેટલો બેરોજગારીનો દર સર્જાણો. એટલી બેરોજગારી વધી. તો આવી બેરોજગારી ઘટવાને બદલે બેરોજગારીનું પ્રમાણ વધતું ગયું. તો એમાં બેરોજગારી વધવાના કારણમાં પહેલું જ આવે છે વસ્તી વૃદ્ધિનો ઊંચો દર. એટલે કે જે પ્રમાણે આર્થિક વિકાસ થાય છે, જે પ્રમાણે રોજગારીની તકોનું સર્જન થાય છે, એની સામે ભારતની અંદર વસ્તી વૃદ્ધિનો દર ઊંચો હતો, એના કારણે આપણને આ બેરોજગારી વધારે જોવા મળે છે. તો ભારત વસ્તીની દ્રષ્ટિએ ચીન પછી, એટલે કે ચીન વિશ્વના વસ્તીની દ્રષ્ટિએ પ્રથમ ક્રમે છે, જ્યારે ભારત એ વિશ્વમાં વસ્તીની દ્રષ્ટિએ બીજા ક્રમે છે. મિત્રો, આ અંડરલાઇનવાળા શબ્દો છે ને એ નોટ ડાઉન કરતા જજો, કારણ કે એસક્યુ અથવા એમસીક્યુમાં આવા સવાલો અવારનવાર પૂછાતા હોય. તો ભારતમાં વસ્તી વૃદ્ધિના ઊંચા દરને કારણે, ભારતમાં વસ્તી વૃદ્ધિનો દર ઊંચો છે જેના કારણે દેશની વસ્તીમાં મોટા પ્રમાણમાં, એટલે કે સારા એવા પ્રમાણમાં વધારો થતો જોવા મળે છે. અને વસ્તી વૃદ્ધિમાં વધારો થતો હોવાથી સાથે સાથે શ્રમના પુરવઠામાં પણ ઝડપથી વધારો થાય. તો જ્યારે તેની સરખામણીમાં, એટલે કે વસ્તી વૃદ્ધિની સરખામણીમાં શ્રમની માંગ એટલા પ્રમાણમાં વધારો થતો ન હોવાથી, જે પ્રમાણે વસ્તી વધે છે, જે પ્રમાણે શ્રમનો પુરવઠો વધે છે, એટલા પ્રમાણમાં રોજગારીની તકો વધતી નથી, એટલા માટે બેરોજગારીનું પ્રમાણ વધે છે. અને ભારતમાં એક અંદાજ મુજબ દર વર્ષે કેટલા, દર વર્ષે 1.70 કરોડની વસ્તી વધે છે. એટલે કે એક ઓસ્ટ્રેલિયા દેશની વસ્તી, ભારતમાં દર વર્ષે એક ઓસ્ટ્રેલિયા દેશનું સર્જન થાય છે. ઓસ્ટ્રેલિયા દેશની કુલ વસ્તી 1.70 કરોડની છે, જ્યારે ભારતમાં દર વર્ષે 1.70 કરોડની વસ્તી વધે છે. આમ વસ્તી વૃદ્ધિના ઊંચા દરને કારણે ભારતમાં બેરોજગારી જોવા મળે છે. હવે આવે છે રોજગારીની તકોમાં ધીમો વધારો. તો આપણે આગળ વાત કરી, વસ્તી વૃદ્ધિનો દર ઊંચો છે એની સામે શ્રમનો પુરવઠો વધે છે, જે પ્રમાણે શ્રમનો પુરવઠો વધે છે એ પ્રમાણે શ્રમની માંગ ઘટે છે, એટલે સ્વાભાવિક છે રોજગારીની તકોમાં ધીમો દર જોવા મળે છે. તો આર્થિક વિકાસના વૃદ્ધિ દર અને રોજગારીનો વધારો બંને એકબીજા સાથે ગાઢ રીતે સંકળાયેલા છે. આયોજન કાળ દરમિયાન, એટલે કે જ્યારે આપણે આયોજન વર્ષથી શરૂઆત કરીએ, ત્યારે આર્થિક વિકાસનો દર વધવા છતાં રોજગારીની તકોનું પૂરતું સર્જન
થવા પામ્યો નથી। પરિણામે બેરોજગારીનું પ્રમાણ વધુ જોવા મળે છે। હવે આયોજનના પ્રથમ ત્રણ દશકામાં એટલે કે પ્રથમ ત્રણ દશકાની અંદર જોઈએ તો 3.5% દરે આપણો દેશનો આર્થિક વિકાસ થયો હતો। એટલે કે પ્રથમ 30 વર્ષની અંદર જે વધીને 7.8% રહેવા પામ્યો। અને આની સરખામણીમાં રોજગારીની તકોમાં કોઈ ખાસો એવો વધારો થયો ન હતો। તેમજ કૃષિ ક્ષેત્રે હરિયાળી ક્રાંતિનું પણ અમુક વિસ્તારથી જ મર્યાદિત રહે। એટલે કે આપણે રોજગારીનો સૌથી મોટું ફેક્ટર, સૌથી મોટું ક્ષેત્ર હોય તો કૃષિ ક્ષેત્ર, અને કૃષિ ક્ષેત્રની અંદર હરિયાળી ક્રાંતિ આવી તો આ હરિયાળી ક્રાંતિ અમુક વિસ્તાર પૂરતી જ મર્યાદિત રહે। એટલે કૃષિ ક્ષેત્ર પણ આપણે રોજગારીની તકોમાં વધારો ન થયો, રોજગારીની તકો ન વધી, એટલે રોજગારીની તકોનો આજે ધીમો દર છે એ ભારતીય અર્થતંત્રની અંદર બેરોજગારી માટેનું એક કારણ બને છે। ત્યારબાદ બચત અને મૂડીરોકાણનો નીચો દર। તો ભારતમાં વસ્તી વૃદ્ધિનો ઊંચો દર, ભારતમાં વસ્તી વૃદ્ધિનો દર કેવો છે? ઊંચો। રાષ્ટ્રીય આવક અને માથાદીઠ આવક આ પછી ઓછી હોવાથી દેશના લોકો પૂરતા પ્રમાણમાં બચત કરી શકતા નથી। જો લોકોની બચત વધે તો ઇન્વેસ્ટમેન્ટ વધે, ઇન્વેસ્ટમેન્ટ વધે એટલે ઉદ્યોગ ધંધાનું સર્જન થાય, એટલે પછી રોજગારીની તકો વધે। પણ આપણી પાસે ઇન્વેસ્ટમેન્ટ કરવા પૂરતી પણ સક્ષમ નથી આપણા દેશની પ્રજા, એટલે આપણા દેશની અંદર વસ્તી વૃદ્ધિના દરની સામે રાષ્ટ્રીય આવક અને માથાદીઠ આવક ઓછી છે। તેથી મૂડીરોકાણનો દર પણ નીચો રહે છે, અને મૂડીરોકાણનો દર નીચો હોવાથી ઉદ્યોગ ક્ષેત્રની અંદર, કૃષિ ક્ષેત્રની અંદર કે અન્ય કોઈ પણ સેવા ક્ષેત્ર, કોઈ પણ ક્ષેત્ર લઈ લો, આવા ક્ષેત્રની અંદર પૂરતા પ્રમાણમાં નવી રોજગારીની તકો ઊભી કરી શકાતી ન હોવાથી બેરોજગારીની સમસ્યામાં દિવસે ને દિવસે વધારો થતો જોવા મળે છે। હવે આવશે મૂડી પ્રધાન ઉત્પાદન પદ્ધતિ। તો ભારતમાં મૂડીની અછત છે, શ્રમ વધારે છે, એટલે કે મૂડીના પ્રમાણમાં શ્રમનો પુરવઠો વધારે છે, અને તેથી બેરોજગારી ઘટાડવા માટે આપણે મૂડી પ્રધાન ઉત્પાદન પદ્ધતિને બદલે શ્રમ પ્રધાન ઉત્પાદન પદ્ધતિ વધારે અનુકૂળ ગણાય। એટલે કે આપણે આવી મૂડી પ્રધાન ઉત્પાદન પદ્ધતિ અપનાવવાના બદલે જો આપણે શ્રમ પ્રધાન ઉત્પાદન પદ્ધતિ અપનાવી તો બેરોજગારીનું પ્રમાણ ઘટે, પણ આપણે અહીંયા એનાથી વિપરીત પરિસ્થિતિનું સર્જન થયું છે। તો ભારત દેશની અંદર મૂડી પ્રધાન ઉત્પાદન પદ્ધતિ તરફ વધારે ધ્યાન આકર્ષ્યું, પરંતુ ભારતે બીજી પંચવર્ષીય યોજનાથી ભારે અને પાયાના ઉદ્યોગોના વિકાસની નીતિ અપનાવી, જેમાં શ્રમ પ્રધાન ઉત્પાદન પદ્ધતિ કરતાં મૂડી પ્રધાન ઉત્પાદન પદ્ધતિને વધુ મહત્વ મળ્યું, અને પરિણામે ભારતીય અર્થતંત્રની અંદર બેરોજગારીની સમસ્યાનો જન્મ થયો। વ્યાવસાયિક શિક્ષણનું નીચું સ્તર, પછી સ્વાભાવિક છે આપણે અહીંયા વ્યાવસાયિક શિક્ષણ જ નથી, બસ રટ્ટા પદ્ધતિથી હતું એનું એ ચોક ડસ્ટર અને ટોક, બોલો ચાલો અને હાલો અને બોર્ડ ભરાય જાય એટલે ભૂસો। ભારતમાં શિક્ષિત બેરોજગારીનું મુખ્ય કારણ તો કે દેશની ખામીયુક્ત શિક્ષણ પદ્ધતિ। દેશની અંદર તમામ ક્ષેત્રમાં કામ કરી શકે તેવા ટેકનિકલ અને કૌશલ્ય ધરાવતા શ્રમિકો તૈયાર કરવામાં આજની શિક્ષણ પદ્ધતિ આપણી સફળ નથી, કારણ કે આપણે હજી આ જૂની રટ્ટા પદ્ધતિની શિક્ષણ પદ્ધતિ છે। દાખલા તરીકે સ્કૂલોની અંદર આજે કમ્પ્યુટર વિષય દાખલ કર્યો, પણ આપણા બધાની અબુદ્ધ બુદ્ધિને લીધે આપણે કમ્પ્યુટર જેવા વિષયને ગૌણ ગણવી છીએ। હું ફોર એક્ઝામ્પલ તરીકે તમને કહું, જ્યારે હું પોતે ડેવલપિંગ, એન્ડ્રોઇડ ડેવલપિંગ શીખતો હતો, આ મારે ડિજિટલ એજ્યુકેશનનો વે અપનાવવો હતો, ત્યારે આપણે અહીંયા જે 12મા ધોરણની અંદર HTML, જાવા, સી લેંગ્વેજ આપણે 12મા ધોરણ અને BCA ના અભ્યાસક્રમની અંદર આવે છે, જ્યારે અમેરિકાના બાળકો એ બીજા વર્ષની અંદર એટલે કે બીજા ધોરણની અંદર ભણતો બાળક મારી બાજુમાં બેઠો બેઠો
આઈઓએસ ની એપ ડેવલપ કરતો, એટલે કે એટલું શિક્ષણ પદ્ધતિ એની આગળ છે. બેન, જેને કમ્પ્યુટર ક્ષેત્રે રસ છે એને ઈ ટાઈપના સબ્જેક્ટ આપો, જેને જે તે ઇલેક્ટ્રોનિક ક્ષેત્રની અંદર રસ છે એને ઈ ટાઈપના આપો. પણ આપણે અહીંયા આ શિક્ષણ પદ્ધતિ છે એ ખામીયુક્ત પદ્ધતિ છે, એટલે આ વ્યવસાયિક શિક્ષણનું સ્તર નીચું છે, એના કારણે બેરોજગારીનો દર ઊંચો છે. તો દેશમાં આર્થિક વિકાસના દરમાં વધારો કરવા ઉત્પાદનના જુદા જુદા ક્ષેત્રમાં નવી નવી ટેકનોલોજી અથવા તો આધુનિકીકરણ અપનાવવામાં આવ્યું, જેને કારણે આ પદ્ધતિને અનુરૂપ કેળવાયેલા ટેકનિકલ જ્ઞાન ધરાવતા શ્રમિકોની જરૂર પડે છે. પણ શિક્ષણ પદ્ધતિ આપણી એવી નથી, એટલે એવા આપણે અહીંયા શ્રમિકો તૈયાર થતા નથી. પરંતુ ભારતની શિક્ષણ પદ્ધતિ આવા શ્રમિકો તૈયાર કરવામાં નિષ્ફળ નીવડી છે. તેમજ દેશમાં ઉદ્યોગોને અનુરૂપ વ્યાવસાયિક શિક્ષણ આપતી સંસ્થાઓની સંખ્યા પણ બહુ ઓછી, એટલે કે નીચી છે. આમ ભારતની શિક્ષણ પદ્ધતિએ લોકોનું શારીરિક અને માનસિક ઘડતર કરવામાં સફળ નીવડી નથી. તેથી દેશમાં વ્યાવસાયિક શિક્ષણ લીધા પછી પણ બેકાર લોકોની સંખ્યા વધુ બને છે, રોજગારીની તકોનું સામે સર્જન થતું નથી. હવે આવશે માનવ શક્તિના આયોજનનો અભાવ. ભાઈ, આપણી પાસે અહીંયા હ્યુમન રિસોર્સ, આપણી પાસે અહીંયા શ્રમનો પુરવઠો એટલા પ્રમાણમાં છે કે જેનું આપણે ધારીએ એ પ્રમાણમાં એ રીતે આપણે એનો ઉપયોગ કરી શકીએ, પણ આપણે અહીંયા માનવ શક્તિના આયોજનનો અભાવ જોવા મળે છે. તો ભારતમાં આયોજન કાળ દરમિયાન માનવ શક્તિઓનું યોગ્ય આયોજન થયું નથી. દેશમાં વર્તમાન સમયમાં જે પ્રકારના શ્રમની માંગ થાય છે તેવા પ્રકારના શ્રમિકોનો પુરવઠો મળી રહે તેવા પ્રકારની માનવ શક્તિનું આયોજન કરવા માટેની શિક્ષણ વ્યવસ્થા આપણા દેશની અંદર હાલ ઉપલબ્ધ થઈ નથી. અને દેશમાં કયા ક્ષેત્રમાં કેવા શ્રમિકોની જરૂર છે તે ધ્યાનમાં લીધા વગર આપણે શિક્ષણનો વ્યાપ, એટલે કે આપણે શિક્ષણનો વિસ્તાર વધારવા આગળ જઈ રહ્યા છીએ. તો આ વધારવાને બદલે જો આપણે માનવ શક્તિનું આયોજન કરવી, આપણે એવા વ્યવસાયિક લક્ષી શિક્ષણ દાખલ કરવી, તો બેરોજગારીનો દર આપોઆપ ઘટે. પરિણામે દર વર્ષે લાખો લોકો શિક્ષિત યુવાનો ડિગ્રી મેળવે છે, પણ જેની પાસે વર્તમાન આર્થિક વિકાસને અનુરૂપ જ્ઞાન, તાલીમ કે શિક્ષણ ન હોવાથી શિક્ષિત હોવા છતાં પણ તે લોકો બેરોજગારીનો ભોગ બને છે. ત્યારબાદ જાહેર ક્ષેત્રની બિનકાર્યક્ષમતા, એટલે કે જાહેર ક્ષેત્ર એટલે તો કે આ સરકાર દ્વારા જે પબ્લિક સેક્ટર ચલાવવામાં આવે છે તે. તો સ્વતંત્રતાની પ્રાપ્તિ બાદ, એટલે આપણે આઝાદ થયા પછી દેશનો ઝડપી આર્થિક વિકાસ સાધવા માટે આપણે ખાનગી ક્ષેત્ર કરતાં જાહેર ક્ષેત્રને વધુ મહત્ત્વ આપ્યું. જો કે સરકારની એ નીતિ પણ સારી જ હતી, કારણ કે એક તો નવા નવા આઝાદ થઈને આપણે આવ્યા હતા, ખાનગી ક્ષેત્રને કારણે દેશ ગુલામ બન્યો હતો, પણ મર્યાદા એ નડી કે જાહેર ક્ષેત્રના વધુ મહત્ત્વની સાથે સાથે તેના એકમોની સંખ્યા અને મૂડીરોકાણમાં પણ ખૂબ વધારો થયો, જેની સામે રોજગારીમાં વધારાનો જે અંદાજ મૂકવામાં આવ્યો હતો, જે આપણે રોજગારીનો દર નક્કી કર્યો હતો, એટલા પ્રમાણમાં રોજગારીનું સર્જન થયું ન હતું. અને બીજી બાજુ વધુ રોજગારી પૂરી પાડતા ખાનગી ક્ષેત્ર ઉપર વધુ પડતા અંકુશ અને નિયંત્રણ નાખવામાં આવ્યા હતા, એટલે આપણાનો જાહેર ક્ષેત્ર પોતાનો વિકાસ સાધી અને રોજગારીની તકોનું સર્જન કર્યું, નો સામેના પક્ષે ખાનગી ક્ષેત્રને વિકાસ સાધવા દીધો, એટલા માટે ત્યાં પણ રોજગારીની તકોનું સર્જન થયું નહીં. કારણ કે ખાનગી ક્ષેત્રના વિકાસ ઉપર સરકારે કેટલાક નીતિ નિયમો, ખાનગી ક્ષેત્રના વિકાસ ઉપર કેટલાક નિયંત્રણો સરકારે મૂક્યા હતા. પરિણામે રોજગારીની તકો ઓછી ઊભી થઈ અને બેરોજગારીના પ્રમાણમાં વધારો થયો. ત્યારબાદ કૃષિ ક્ષેત્રના વિકાસની અવગણના. મિત્રો, 3 માર્ક્સની અંદર આ સવાલ પૂછાય છે, ધ્યાનમાં રાખજો. ભારત એક કૃષિ પ્રધાન દેશ છે અને દેશની મોટા ભાગની વસ્તી એ ગ્રામ્ય વિસ્તારની અંદર, ગામડાઓની અંદર રહે છે. તો આ વસ્તી માટે
મોટે ભાગે રોજગારી માટે કૃષિ ક્ષેત્ર ઉપર જ આધાર રાખવો પડતો હોય છે અને આ વસ્તી મોટે ભાગે કૃષિ ક્ષેત્ર ઉપર જ આધારિત હોય અને આપણી કૃષિ પાછી એ વરસાદ ઉપર આધારિત તો પરિણામે કૃષિ ક્ષેત્રમાંથી વધારે રોજગારી પૂરી પાડે તેવું આયોજન જરૂરી બને પણ ભારતમાં ઝડપી આર્થિક વિકાસમાં કૃષિ ક્ષેત્રને બદલે ઉદ્યોગ ક્ષેત્રને વધારે મહત્વ આપવામાં આવ્યું એટલે આપણી કૃષિ છે એ પછાત એ આપણે કૃષિનો જે પ્રમાણમાં વિકસિત દેશોની અંદર વિકાસ થાય એ પ્રમાણમાં આપણા દેશની અંદર કૃષિ ક્ષેત્રનો વિકાસ થયો નહીં પરિણામે કૃષિ ક્ષેત્રનો વિકાસ ન થતા અપૂરતી રોજગારીનું સર્જન થાય છે અને હરિયાળી ક્રાંતિનો લાભ પણ અમુક વિકસિત રાજ્યો જેવા કે પંજાબ હરિયાણા એટલે કે જ્યાં પાણી પૂરતા પ્રમાણમાં છે કારણ કે ભારતની કૃષિ એ વરસાદ ઉપર આધારિત છે અને વરસાદ પાછો અનિયમિત અનિશ્ચિત છે એટલે આપણી પાસે સિંચાઈની સગવડ નથી આ પંજાબ હરિયાણા આવા જે રાજ્યો છે એની પાસે સિંચાઈની સગવડ સારી છે પરિણામે એવા દેશો એવા પ્રદેશોની કૃષિ ક્ષેત્રનો વિકાસ ઝડપી બન્યો અને અમુક પ્રદેશો છે એ દેશની કૃષિ ઓછી વિકસિત થઈ પરિણામે બેરોજગારીની સમસ્યા ઉદ્ભવે છે આમ અપૂરતી સિંચાઈની સગવડ કૃષિ ધિરાણની અપૂરતી સગવડ વરસાદની અનિશ્ચિતતા આવા અનેક કારણને લીધે પણ કૃષિ ક્ષેત્રનો યોગ્ય વિકાસ થવા પામ્યો નથી હવે આવે છે શ્રમની ઓછી ગતિશીલતા તો કે હવે ભારતમાં કેટલાક સામાજિક પરિબળો કેટલાક કૌટુંબિક સંબંધો ભાષા ધર્મ રીત રિવાજ સંસ્કૃતિ આ બધી માહિતીનો અભાવ વાહન વ્યવહારની અપૂરતી સગવડ આ બધાને કારણે શ્રમની ગતિશીલતા ઓછી રહેશે એટલે કે શ્રમ એક સ્થળેથી બીજા સ્થળે રોજગારી માટે જઈ શકતું નથી અને એમાં ખાસ કરીને આપણા સામાજિક પરિબળો છે એ સૌથી મહત્વની ભૂમિકા ભજવે છે જે સમાજ જે પરિવાર આ સામાજિક પરિબળોથી પર આવ્યો છે બહાર આવ્યો છે એ સમાજનો વિકાસ છો કારણ કે ભારતીય અર્થતંત્રની અંદર વર્ણ પ્રમાણે ધર્મ પ્રમાણે જ્ઞાતિ પ્રમાણે ઉદ્યોગ ધંધા ચાલે છે અને કેટલીક આવી સાંસ્કૃતિક બાબતો પણ આપણા ઉદ્યોગ ધંધા સાથે સંકળાયેલી છે તેથી શ્રમની ગતિશીલતા ઓછી જોવા મળે છે તેમજ રહેઠાણની સમસ્યા આવા વગેરે કારણોને લીધે શ્રમની ગતિશીલતામાં અવરોધ સમસ્યા ઊભા થાય છે અને બેરોજગારીની તકોની સમસ્યા વધે છે ઉચ્ચ શિક્ષણ મેળવેલા લોકો ગામડાઓમાં અથવા તો પછાત કે દૂરના વિસ્તારોમાં કામ મળતું હોય છતાં પણ આવા વિસ્તારોમાં જવા તૈયાર નથી પણ બેરોજગાર રહેવાનું વધારે પસંદ કરે છે એટલે કે આ શ્રમની ઓછી ગતિશીલતા હવે આવે છે અપૂરતી માળખાકીય સુવિધાઓ તો દેશની અંદર અપૂરતી માળખાકીય સુવિધાઓ પણ બેરોજગારીનું એક કારણ બને છે એટલે કે આ રોડ રસ્તા છે વાહન વ્યવહાર છે સંદેશા વ્યવહાર છે વીજળી છે આ બધી આપણી માળખાકીય શિક્ષણ છે આરોગ્ય છે તો ગામડામાં અપૂરતી વાહન વ્યવહારની સગવડ સારા રસ્તા શિક્ષણ આરોગ્ય વીજળી આવી સુવિધાઓની અગવડને કારણે ગામડામાં નવી રોજગારીની તકોનું સર્જન કરી શકાતું નથી અને જેમ કે ગામડામાં ઉદ્યોગ સ્થાપવાથી ઉદ્યોગને પૂરતા પ્રમાણમાં કાચો માલ પ્રાપ્ત થાય પરંતુ વીજળી અને બજારની અપૂરતી સુવિધા હોવાથી માલિક ઉદ્યોગની સ્થાપના ગ્રામીણ વિસ્તારોમાં કરતા નથી કારણ કે એને કાચો માલ તો એના સારા એવા પ્રમાણમાં મળી જાય ત્યાં એને કર્મચારીઓ પણ મજૂર વર્ગ પણ સારા એવા પ્રમાણમાં મળી જાય પણ એને ત્યાં વીજળી ન મળે ત્યાં બજારની પૂરતી સુવિધા ન મળે ન વાહન વ્યવહારની સુવિધા મળે તો આવી માળખાકીય સુવિધાઓનો અભાવ રહેવાથી ગ્રામ્ય વિસ્તારોની અંદર આવા ઉદ્યોગ ધંધાના માલિકો પોતાના ઉદ્યોગો સ્થાપવા માટે વિસ્તાર કરતા નથી એટલે કે ત્યાં એ વિચાર જ નથી કરતા તેથી રોજગારીનું સર્જન ન થતા બેરોજગારીનું પ્રમાણ વધે છે
મિત્રો, તમે જેના માધ્યમથી એજ્યુકેશન મેળવી રહ્યા છો એવી અમારી ચેનલ મુદ્રાલેખ ડિજિટલ એજ્યુકેશનને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને વધુ ને વધુ શેર કરો. આ ઉપરાંત અમારા ડિજિટલ એજ્યુકેશનના માધ્યમોનો પરિચય કરાવું તો પ્લે સ્ટોરમાં 11 બાર કોમર્સ ગુરુ નામે એપ્લિકેશન છે. આ ઉપરાંત FB અને ઇન્સ્ટામાં પણ મુદ્રાલેખ ડિજિટલ એજ્યુકેશનના નામે પેજ ચાલે છે. થેન્ક યુ, કમ અગેન, બેસ્ટ ઓફ લક.